नजर माइंड મારા બાપ ગંજીની વસ્તી કારણ કે કોક માથેથી સતર વ્યૂ જાય ને ઓર તો થાય ભરતભાઈ તઈ આ વસ્તીને ઓર તો મારા બાપ માલેની દીવી નો હતો મારી રેવા દે બરી દીવી મારો ઉઘાલો થઈ ગયો મારો ઉઘાલો મારા દિલિયા કે તને ઓરતો હતો ને મારી રામ લક્ષ્મણ ની જોડી તૂટી ગઈ લે તારી રામ લક્ષ્મણ ની જોડી મે હાથી દીધી એ માલી ની દીવી હાથી છે હો પણ જોઈજો મારી ગલતીની વસ્તી ને હું માલી દીવી એટલું કહું છું મારો સમય આવે આ બધું શું ઘડીયો આવે મારી બોલી આવે મારી ગલતીની વસ્તી કદાચ મારી બોલી આવી જાવો હા હા देवी मरी सिधुड़िया बेदनी रमना मरा दादा दाया जी ना उपकानी देवी मरी खालिया नी रंग सोरूनी लेनारी मरदा गुड भाकू मरी कोंढनी कंसार मरी रातड़ी भेड़ना मरा बाप भानियाना भगवा भे मरा बाप भगराम जीवा जालवा हिंदर वगैरह दिव्य हिसाब लाई तो
બેટા મારી વસ્તી દુબળી છે પણ દેવલા ઉભા કુની દેવી દુબળી નથી અને કદાચ હિંતેર ને 100 વર્ષ જાય પણ મારી વસ્તીનો તો હિસાબ જવા દઉં આમળે આમળે મરી રણની હજુ નીર મનાઈ આપણે ઉગના નાદ નાની દેવી મરીના કોઈ જાદુગરો કોઈ વિચાર કરો મેલડી ને બતાવો જહો મારા દાદા જોધડાની મારા બાપ જાયા પોતીની જો એકલી જો પાયા ગયેલું અને જોઈજો એક દી મેં જોધરાની દિવ્ય પોતળીની દિવ્ય બોલી બતાવી છે અને મારી વસ્તુ કદાચ મારી બોલીના હિસાબમાં હાલ્યા જાય આમળે બધા આંગળી સીધે અને જો તલવારનો વેરો ન લઈ આવું ને તેની મને સીધુડી મને ભોજ કાઢી જાય ધુમાલભાઈ પણ આમ અવરું ફરીને બેઠા એમ નો હાલે ને એક એમ ફરી જાય થોડા
મારા દાદા લખા ભીમાની મરી દહેલાની ગાદી મરી ગોળ માયડા મારા દાદા લખા ભીમાની નામ બિરલી જીગા માતે મરીના ગરીબી નો પાવો કારણ આ તો ગરીબી નો પ્રતાપ છે આજ જો આ સકલા સૈન ખાતા હોય કાયમ દી ઉગે ને આ પહોળા મોતના મોઢામાં રખડે છે તને ખબર છે હો કોઈ લાગ માડે લઈ દીવી કોણ કે છે બધી વસ્તી જગતમાં એકલી રખડતી હોય મારી વસ્તી માથે મેગા ડબર નો સાયો મારી લખા ભીમાની દીવીનો છે અને બેટા જો આંગળી સીધે અને જો કોસેથી વાઘ નો મેળી દઉં ને જીદી ધણી આવ્યું ધણી હેલી આવ્યું ને ખાધું આવ્યું ખા ખલે બેટા હાલા તંદીનો હાલેલો હળકવા હોય જેના આંગળીમાં મારો સોલંકી વાસરો પૂજાય ભલે ભલે મારા દહેરાની પાયરના રમનારા દહેરાની જગ્યા માથે કોક જઈએ ને જોઈજો મારા બાપ લખા બેઠા છે મારા બાપ ભીમા બેઠા છે અને બેટા મારી વસ્તી કોઈ હાથ કરે અને બેટા જો એના આહુડા નો લૂસી દઉં ને આ દાદા આવી કાણી જય હો પૈસે મળે હવે કોઈ આપણા ભાઈઓના છે ભાઈ તો નકર પછી નાતી લા એમને લાગત લઈ લે છે કોઈ ભાઈઓના ભુવા નથી ને હા તો વાંધો નહીં અત્યારે હું બાપા પછી રિહાઈ બહુ જાય એમ
મના દાદા દિખા કલાણી પંખીડાનો મેળો બેઠો ઘોડી ભરમાં કરશો નહીં એકલેશ રે મીઠું જોલું લેજો હમણાં ધીરુભાઈ ની સાલ જોઈ ને ધીરે ધીરે પંખીડાનો મેળો બેઠો એક જાળવે ઘણી ભરમાં કરશો નહીં કોઈ કલેશ મીઠું એક ઝોલું ખાવતી હમણાં હુરી નારાયણ ઉગી જાય. આમાં રાકેશભાઈ હરિયા જેવું છે. પંખીડા ક્યાં ઝાડવું કયું હરિયા જેવું આ બહુ દુગો કવિએ બનાવ્યો છે. આ જગત રૂપી એક ઝાડવું છે અને ઝાડવામાં આપણે હંધાય પંખીડા છે. એમાં પંખીડા કઈએ કેનો સમય આવી જાય દી ઉગી જાય આ ઝાડવું મેલીને ઉડીને જીવ જવું પડે ભાઈ. સંજયભાઈ કહેવતમાં કીધું છે થોડું રેવું કે લેતી બગાડવું મારી ના માણસને મારી શું નાખે છે હું પણ મારી નાખે છે. હું પણાનો જે વજન હોય ને માથે તો ભગવાન તમને 100 વર્ષનું આયુષ લઈને મોકલા હોય પણ અહીંયા ભાર ઉપાડે પસા હાંચે તો છે વજન કેટલો ભાઈ દેવી પાસે જબરાઈ નો હાલે હું પણ નો હાલે. સમજુ માણસોએ કીધું છે કે જેને દેવીની ભક્તિ કરવી હોય જેને ભગવાનનું ભજન કરવું હોય એને કોઈથી બા નહીં ચડાવવાની. બા ચડાવવાની આ ભગવાન કે માતાજી નો જે નમતું છે ને નમતું તમે આમાં વેપાર કરતા હશો ઘણા બકાલું વેચે જે વેચે કોઈ તમારી પાસે બકાલું લેવા આવે 500 ગ્રામ અને તમે એને 50 ગ્રામ દિયો તો એ ગ્રાહક છે ને બીજી ફેરે તમારી પાસે આવે બીજા 5 નહીં લાવે કે ભાઈ ફલાણા ભાઈ છે ને તો થોડુંક નમતું દીએ સીની પાસે જાવ પછી તમે નમતું દિયો ને એટલે બીજા હોય ને કારણ કે સંધણ હોય તો સામે ખાખરા હોય ને એ ટીકા કરતા હોય બોલો ધુમાલભાઈ તો અટકું દીએ છે વધીને 12 મહિના 2 વર્ષ લૂંટાઈ જવાનું ખોવાઈ જવાનું પણ ઈર્ષા કરવા વાળાને ઈ નો ખબર હોય હા માં સાંભળે એની દેવી બેઠી આમાં સાંભળે બોલ બોલાજો તો એની દેવી પાઈ છે. વિચાર કરો અમારે દૂધવણ દાદા એક હતા પણ અત્યારે ઠેર દરિયાના કાંઠા લગી દ્વારકાના ઝાપા લગી અમારે ધરોલિયા કુંડના ગામડા રસોઈ દીધા ગામડા પ્રતાપ છે નો છે
मेरी पावानी दीदी ने काय का गरीबी बतावी ऐसी गरीबी बतावी कोई मारी वस्ती મને હૈયાની માલિકા ગરીબી બતાવે અને મને પાવાની દીવીને મને દગાવડીને ભાવ બતાવે અને બેટા મારી વસ્તીનો તો ભાવ જાણતા માતો અને જો દુબરું પાણી તો સોસડી જો રેઠું મેલું તું મને દુધબલની દીવીને મને ખોઈ લાગી જાય ભાઈ ખોઈ લાગી જાય ભાઈ मना बाप लखराजनी हाथ हाथ बोलाવું પેટની માલિકા ઉતરી ગઈ અને હાડકાનો મારખો થઈ ગયો તો એ મારા બાપ લખરાજ ભાઈ મારી પારકરી આવી બેટા હાથ બોલાવું પેટમાં છે ને પણ જો ભમરિયું કરી જો આકાશમાં ન ઉડાડું ને તેની મને પારકરી મને ખોજ લાગી જાય ભાઈ ખોજ લાગી જાય ભાઈ શોકના રમનારા